જય સદગુરુદેવ. માનવ મહિમા ભાગ 22 તો અમારા સદગુરુની વાણીના શબ્દો બહુ જ સમજવા જેવા અને બહુ જ મનન કરવા જેવા છે. તો અમારા તો બહુ ધન્ય ભાગ્ય કે અમને સદગુરુના શબ્દ સાંભળવા મળ્યા. એથી તો અમારા ભાગ્ય ખુલી ગયા. સત્સંગથી સહેજે વર ભણી એટલે પરમવર પરમાત્માને જાણ્યા. એવા બ્રહ્મજ્ઞાની સંત સારા છે જેમણે અમને સહજ રીતે ભણાવ્યા. એવા અમારા ધન્ય ભાગ્ય કે અમારે ઘેરે હરિના જન આવ્યા અને પરમાત્માના જ્ઞાનની અમૃત ધારા વરસાવી. સદગુરુના એવા મહાવાક્ય છે ને કે જાણે અમૃત જળની ધારા વહે અને સર્વ કોઈને એ જ્ઞાનથી સુધારા કરે છે. હું પણ અનેક કર્મોથી કંટાળેલ, પણ સત્ય જ્ઞાની મળતા જ મારા વિષય વિકાર મટી ગયા. હવે સાચા જહાજ પર આવી ચડ્યા, જેથી પહેલે પાર પહોંચાડ્યા અને ભવજાળથી ટાળ્યા. હવે તો સત્સંગ સિવાય બીજી કોઈ વાત જ નહીં, જેમ કે કુટુંબ લોક પરિવારની વાત પણ નહીં. તો એવા સત શબ્દના આધારે પરમ પદાર્થ હર કોઈ સહેજે પીવો. સત્સંગ એ તો અમૃતનો સાગર છે. અમને એ સત જ આભારી છે. સદગુરુ પ્રવીણરામની કૃપા બહુ જ સુખ આપનારી છે, જેથી અમારા ભ્રમના અંધારા ભાગ્યા. જય સદગુરુદેવ. સારું ભાઈ, હવે ધન્ય ભાગ્ય અમારા, સત્સંગ પોણી વરસે જે, બ્રહ્મ જ્ઞાની સંત સારા. સારું ભાઈ, હવે ભાગ્ય અમારા, ધન્ય ધન્ય ભાગ્ય રીજન આવ્યા, વરસી અમૃત ધારા, મહાવાક્ય અમૃત જળ એવા, મહાવાક્ય અમૃત જલ એવા, સર્વના કરે સુધારા. સારું ભાઈ, હવે ધન્ય ભાગ્ય અમારા, હું કર્મથી કંટાળેલો, હવે મટિયા વિષય વિકારા. સારું ભાઈ, હવે ભાગ્ય અમારા, નીચે જહાજ પર આવી ચડિયા, ભવ જંજાળથી તારા. સાધુભાઈ, હવે ધન્ય ભાગ્ય અમારા, સતસંગત સિવાય નહીં કોઈ, કુટુંબ લેક પરિવાર, પરમ પદાર્થ સે જે પીઓ, શબ્દને આધારે. સાધુભાઈ, ધન્ય ભાગ્ય અમારા. સારું ભાઈ, ધન્ય ભાગ્ય અમારા, સત્સંગ અમૃતનો સાગર, અમને સત આભારી. સાધુભાઈ, હવે ધન્ય ભાગ્ય અમારા, સદગુરુ પ્રવીણ રામની કૃપા, ભાગ્યા બ્રહ્મના અંધારા. સારું ભાઈ, હવે ધન્ય ભાગ્ય અમારા. સારું ભાઈ, હવે ધન્ય ભાગ્ય અમારા. રામ ભરોસે. એટલે તો સંતો કહે છે કે હે અજ્ઞાની જીવ, જ્ઞાનીના શરણે આવીને દર્શન કરો, જેથી જીવને કોઈ કમી ન રહે. આત્મકલ્યાણમાં કમી ન રહે એ વાત છે, સુખ સાહેબીની વાત નથી. સદગુરુનું શરણ જ ગંગાને ગોમતી છે, તો એમની જ્ઞાન ગંગામાં હરખી હરખીને હે જીવ નાઈ લ્યો, જેથી જન્મ જન્મની દ્વૈત વાસના પલમાં જ નાશ પામે. સદગુરુનું ચરણ તો ચંદન કરતા સુગંધિત અને મિલિયાગીરી પર્વતથી પણ ઊંચું છે. તો હંમેશા સદગુરુના ચરણે લપટાઈને રહ્યો, જેથી એમની સુગંધ આપણામાં બક્ષે અને ઊંચ નીચના ભેદ અભેદ મટાડે.
સદગુરુનું ચરણ કલ્પવૃક્ષ ચિંતામણી છે. તો એમાં ચિત્તને ચલાવીને ધ્યાન લગાવો. સર્વ ભોગ યોગ અને ચિંતિત મનથી મુક્તિ ફળ પામીએ. એટલે જેમણે પણ સત્ય સમજાયું તે કહે છે કે હે મારા મનવા, તો મનને કહે છે કે હે મારા મનવા, તું મારું કહ્યું માન અને સ્થિર થઈ રહીને સમજ. એ મૂર્ખ મન સમજ અને એક હરિને જ હેત કર અને પરપ્રપંચ હટાવો. તો એવા પરમાત્માના જ્ઞાની પ્રવીણ ગુરુ પરમ દયાળુ છે. તો એમની સાથે પ્રીત લગાવો, જે સાક્ષાત છે. ગયા પછી કોઈ ઊભા થઈને નથી સમજાવવાના. તો દાસલાલ આ જ્ઞાન ગુરુની કૃપાથી કહે છે, તો હર કોઈ ગુરુ કૃપાથી જ્ઞાન લેજો, જેથી જન્મ મરણ મટી જાય. જય સદગુરુદેવ. અગનાની જીવ જ્ઞાની શરણે આવે, શરણે આવી દર્શન કરો, તને કોઈ કમી ના રહે રે. અગનાની જીવ જ્ઞાની શરણે આવે, સદગુરુનું શરણ રે ગંગા ગોમતી, જેમાં હરખી હરખી નાયો, હરખી હરખી નાયો. જન્મ જન્મની દ્વૈત વાસના, પલમાં પાપ નાશે, અજ્ઞાની જીવ જ્ઞાની શરણે આવે. સદગુરુનું શરણ ચંદન મણિયાગીરી, સદગુરુનું શરણ ચંદન મલિયાગીરી, નિસ્દિન રહે લપટાઈ, પોતાની સુગંધ તારામાં બક્ષે, ભેદ અભેદ મટાડે, અજ્ઞાની જીવ જ્ઞાની શરણે આવે. સદગુરુનું ચરણ કલ્પ વૃક્ષ ચિંતામણી, ચિંતવન ધ્યાન લગાવી, ચિતવન ધ્યાન લગાવી, સર્વ ભગ યોગ અને મુક્તિ, મન ચિંતિત ફળ પામી, અજ્ઞાની જીવ જ્ઞાની શરણે આવે. સાચું કહું મન મારા મનવા, સમજો સ્થિર સ્થાયી. અરે મૂર્ખ ચેત હેત કર હરીને, પ્રપંચ પર હટાવરે, અજ્ઞાની જીવ જ્ઞાની શરણે આવે. પ્રવીણ રામ ગુરુ પરમ દયાળુ, તેને પ્રીત લગાવરે. દાસલાલ કહે જ્ઞાન ગુરુ થકી લેજો, જન્મ મરણ મટી જાશે, જન્મ મરણ મટી જાશે. અજ્ઞાની જીવ જ્ઞાની શરણે આવે, અજ્ઞાની જીવ જ્ઞાની શરણે આવે. રામ ભરોસે. તો આ જગત તો મનથી માનેલું છે. એ તો હતું નહીં અને રહેવાનું પણ નથી. એટલે આ જગતમાં કશું જ સાર નથી. જેમ કેળાના વૃક્ષો દેખો તેમ. એટલે ઉપર નીચે સારી છાલ જ છે. તો એમાં છોતરા સિવાય બીજું શું નીકળે? આ તો સાચી દુનિયા અને જૂઠા તમાશા છે. જેમ ઇન્દ્રના ખેલ. એટલે ઉપરથી સુંદર લાગે, પણ ભીતર જોઈએ તો નીતિ ભેખડ ને ઢેફા જેવી. જેમ હરણ તડકામાં આમ તેમ દોડ્યા કરે, એથી એમને તરસ નથી છીપાતી. તો આ જ્ઞાન પણ એવું જ છે. સત્ય જ્ઞાની વિના આ ભવજાળથી પાર નથી થવાતું. કેમ કે આ તો માયાવી રૂપ છે, જે કોઈ નથી જાણી શકતું. માયાના રૂપ તો છોતરા જેવા જ છે. ત્રણ કાળમાં, એટલે કાળ, મહાકાળ અને ત્રીજા અકાળ છે, ત્યાં જગત જેવું કશું જ નથી. તો એ નિગમ નીતિના ડંકા સાંભળો
તો આ જગતના બધા મનના ભ્રમ છે તે સદગુરુ પ્રવીણરામ અધિષ્ઠાનના બોધ વિના કદી ન મટે. જય સદગુરુદેવ. આ રે જગત રે મનનું માનેલું ન હતું કે નથી રેવાનું રે. આ રે જગત રે મનનું માનેલું. આ રે જગતમાં સાર કશું નહીં. જેમ દેખો કેળાના વૃક્ષો. આ રે જગત મનનું માનેલું રે. ઉપર નીચે સારી સાલ રે. ફક્ત નીકળે છોતલાયા રે જગત મનનું માનેલું રે. સાચી દુનિયા જૂઠા તમાસા રે. જેમ ઇન્દ્રિના ખેલ યારે જગત મનનું માનેલું રે. ઉપરથી સુંદર લાગે રે. જેવા ભેખડના ઢેફા જેવી. આ રે જગત મનનું માનેલું રે. મૃગને જલથી પ્યાસ ન બૂજતી તે સૂરજ પૂપને ઝીલતા. આ રે જગત મનનું માનેલું રે. માયાનું રૂપ કોઈ નવ જાણે રે. તેરે માયાના રૂપ છોતલાયા રે જગત મનનું માનેલું રે. ત્રણ કાળમાં જગત નહીં રે. સાંભળ નિગમ નીતિના ડંકારે. યારે જગત મનનું માનેલું રે. પ્રવીણ રામ અધિષ્ઠાન બોધ વિના રે. ભ્રમ મટે નહીં મનના રે જગત મનનું માનેલું રે. રામ ભરોસે. તો હે ભાઈ, ત્યાં એવા સંતોના દેશ છે કે ત્યાં કાળ પણ ન ખાઈ શકે. જ્યાં કોઈ સંગ અસંગથી બહાર અને રંગરૂપ કે ધૂપ છાંયો ત્યાં નથી. ત્યાં પક્ષી પણ ન પહોંચી શકે. ત્યાં અંગ બે અંગ નથી, એટલે પુરુષ કે નારી નથી, કે ઢંગ બે ઢંગ કે હલકા ભારે નથી. એવી અવસ્થા અતીત બતાવે જે જડ ચેતન કે સૂક્ષ્મ કે સ્થૂળ, સૂન અસૂન કે તૃણ કે મૂળ પણ નથી. એ વારે વારે આવતા નથી કે જતા નથી, અને ત્યાં મન વાણીની પહોંચ પણ નથી. એ તો પ્રપંચથી પણ પર છે. એ વાત તો કહીએ તો કહી ન શકાય, પણ અનુભવ લગતા અનુભવી જરૂર જાણે. જે સદગુરુ પ્રવીણરામ બ્રહ્મને નિરખાવે એવા અનુભવીની વાત છે. જય સદગુરુદેવ. ભાઈ એવા સંતો ના દેશ ત્યાં કાળ નહીં ખાય રે ઓ ભાઈ. એવા સંતો ના દેશ સંગય સંગ નહીં બહાર રે. રંગ રૂપ નહીં ધૂપ ન છાયા પછી પણ પહોંચી ના શકે. ભાઈ એવા સંતો ના દેશ અંગ બે અંગ નહીં પુરુષ અને નારી. ઢંગ બે ઢંગ નહીં હલકા નહીં ભારી. અવસ્થા અતીત બતાવે ભાઈ એવા સંતો ના દેશ.
ત્યાં કાળ નહીં ખાય રે હો ભાઈ, એવા રે સંતો ના દેશ. જડ ચેતન નહીં સૂક્ષ્મ સ્થૂળ, સુનય સુન નહીં તૃણમૂળ. વારે વારે નહીં આવે હે ભાઈ, એવા સંતો ના દેશ. આવે ન જાય જન્મ નહીં મરણ, મનવાણી ત્યાં પહોંચી ન શકતી. પ્રપંચથી પર રહે રે હે ભાઈ, એવા રે સંતો ના દેશ. કહું કશું કયું ન જાય, અનુભવ લખતા અનુભવી પામે. પ્રવીણ રામ બ્રહ્મ નિરખાવે ભાઈ, એવા રે સંતો ના દેશ. ત્યાં કાળ નહીં ખાય રેવો ભાઈ, એવા રે સંતો ના દેશ. રામ ભરોસે. તો મારા સદગુરુ એવા બ્રહ્મજ્ઞાની છે, જે બ્રહ્મને જાણનારા, બ્રહ્મનિષ્ઠ વૈરાગી, બ્રહ્મરૂપ વિદ્વાન છે, જેમના બ્રહ્મ વિચાર છે, જે આપણા ભ્રમ ઉડાવે અને અજ્ઞાની જીવને તારે અને સાચી સાન સમજ કરીને આપે, જેથી આપણા મનની ખેંચતાણ મટી જાય. જે ખોટા આચાર વિચાર મનના હોય તે દૂર ભગાવે અને બધી જ દુર્વિધા હટાવે. એવા ઈશ્વર જીવ શિવ સત આત્મ એટલે આત્મા પરમાત્માને જાણનારા આપણને જુદી જુદી રીતે સમજાવે છે. ષટ ઉર્મી એટલે સોહમ આનંદ, જેમાં 5 તત્વના 25 ભેદ ભ્રાંતિ એ સત્ય કહીને સમજાવે છે. તો એકો એકના ચિત્તમાં કેવળ આપોઆપ લખાણા, તો એ તો સદગુરુ પ્રવીણરામ અગોચરની વાત કરે છે. તો જ્યાં કોઈની મન વાણી નથી પહોંચતી, તો એ વાણી દાસલાલ ગુરુદયાથી એવી નિર્મળ મન નિર્વાણી પામ્યા. જય સદગુરુદેવ. સાધુભાઈ મારા ગુરુજી બ્રહ્મજ્ઞાની, બ્રહ્મવેતા બ્રહ્મનિષ્ઠ વિરાગી, બ્રહ્મરૂપ વિદ્વાની. સાધુભાઈ મારા ગુરુજી બ્રહ્મજ્ઞાની, બ્રહ્મ વિચાર બ્રહ્મ ઉડાડે, ત્યારે અજ્ઞાની જીવને આપે નિજ સેનો વેણ યથાર્થ, મટે ખેંચ તાણ. સાધુભાઈ મારા ગુરુજી બ્રહ્મજ્ઞાની, મિથ્યાય સાર વિકાર અનાત્મ, દુવિદ્યા દૂર હટાવે, ઈશ્વર જીવ શિવ સતયાતો, ભિન ભિન કરી સમજાવે. સાધુભાઈ મારા ગુરુજી બ્રહ્મજ્ઞાની, સટયુરમી પંચ ભેદને ભ્રાંતિ, સહી સહી સુલજાવે. એકો એક કેવડો ચિતાત્મ, આપો આપો લખાણી. સાધુભાઈ મારા ગુરુજી બ્રહ્મજ્ઞાની, પ્રવીણ રામ ગુરુ યગમય ગોચર, પહોંચે નહીં મન વાણી. દાસલાલ પામ્યા ગુરુ દયાથી, નિર્મળ મન નિર્વાણી. સાધુભાઈ મારા ગુરુજી બ્રહ્મજ્ઞાની. રામ ભરોસે.